મિત્ર ગુડ મોર્નિંગ હું પ્રવીણ યાત્રા મારી ચેનલમાં વિદ્યાર્થી મિત્ર દરેક વિદ્યાર્થીનું સ્વાગત કરું છું વિદ્યાર્થી સૌ પ્રથમ તો યુટ્યુબ ચેનલમાં પ્રવીણ યાત્રા ચેનલનું નામ છે તો સૌ પ્રથમ દરેક વિદ્યાર્થી મિત્ર પહેલા તો ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો વિદ્યાર્થી મિત્ર તમને મારા આગળના વિડીયો જે છે એ મળતા રહેશે જેથી કરીને તમે શેર પણ કરશો એટલે દરેક વિદ્યાર્થીને લાભ પણ મળી શકે છે એટલે ખાસ કરીને દરેક વિદ્યાર્થી મિત્રને સૂચના છે કે જે તમને વિડીયો મળે છે એ વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં બરાબર જો કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ પણ તમે કરી શકો છો વિદ્યાર્થી શક્ય હોય તો કોમેન્ટ પણ કરો હવે વિદ્યાર્થી મિત્ર લાસ્ટમાં આપણે ધોરણ 12 ની અંદર લેક્ચર નંબર 9 માં આપણે અભ્યાસ કરેલો હતો ઉદાહરણ નંબર 14 આજે આપણે ઉદાહરણ નંબર 15 નો અભ્યાસ કરવાનો છે તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્ર ઉદાહરણ નંબર 15 માં હું તમને સૂચન આપું કે ઉદાહરણ નંબર 15 જે છે તે ઉદાહરણ નંબર 15 ની અંદર વિદ્યાર્થી ખાસ પહેલા તો સૌપ્રથમ આપણે હવાલા જે છે ધ્યાનમાં રાખવા પડશે બરાબર વિદ્યાર્થી જો હવાલા તમે વ્યવસ્થિત રીતે તૈયાર કરશો તો તમને દાખલો છે અઘરો લાગતો નથી એટલે દરેક વિદ્યાર્થી મિત્ર સૌપ્રથમ તો આપણે હવાલા જે છે એને વ્યવસ્થિત રીતે ધ્યાનમાં રાખવાના રહેશે ઓકે વિદ્યાર્થી તો જો હવે સૌપ્રથમ હું તમને અવારા જે છે ને એ ટેક કરાવું છું ધ્યાન રાખજો ચાલો તો પહેલો અવારો વિદ્યાર્થી મિત્રો બધા પાઠ્યપુસ્તક ખુલ્લું રાખો પાઠ્યપુસ્તક ની અંદર સૌપ્રથમ હું તમને અવારા ટેક કરાવું છું તે અવારા તો વિદ્યાર્થી પહેલો અવારો જુઓ સૌપ્રથમ પહેલો અવારો રકમ પહેલા એક વખત વ્યવસ્થિત વાંચવી છે ચાલો વાંચી દઈએ ગોપી કૃષ્ણ અને રામ એકના છેદમાં બે એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં છ ના પ્રમાણમાં નફો નુકસાન વેચી લેતા એક પેટીના ભાગીદારો છે તારીખ 31/3/17 ના રોજ તેમની પેટીનો પાકો સરવાળો નીચે મુજબ છે હવે વિદ્યાર્થી પાકો સરવાળો જે છે એ તમને આપેલો છે બરાબર તો પાકા સરવાળાની અંદર વિદ્યાર્થી આપણે સૂચન જે છે એ શરતોનું પાલન કરવાનું થશે એટલે દરેક વિદ્યાર્થી મિત્ર પાકો સરવાળો જે છે એનો આપણે અભ્યાસ કરશું તો પેલા તમને મૂડી ખાતા આપ્યા છે ગોપી કૃષ્ણ અને રામ ચાલુ ખાતા નીચે આપ્યા છે ગોપી અને રામ અને કૃષ્ણનું ઉધાર બાકીમાં છે આકસ્મિક અનામત વિદ્યાર્થી જો હવાલો હોય તો એ મુજબ સોલ્વ કરશે નહીતર ભાગીદારો વચ્ચે જે છે તેમ વેચી દેશે ઓકે વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ આપણે આગળ લઈએ તો આકસ્મિક અનામત પછી કામદાર વળતર અનામત પણ એ જ મુજબ વિદ્યાર્થી મિત્રો હવાલા મુજબ સોલ્વ થશે ના હોય તો વેચાઈ જશે રોકાણ વળતર અનામત એ પણ હવાલા મુજબ હવાલો છે એટલે નહીં વેચીએ એને સૂચના મુજબ રાખશી લેણદારો એમને કાલખાત અનામત શરતોનું પાલન કરીને દર્શાવશે એના ઉપર પણ હવાલો છે એટલે એ મુજબ હશે હવે પાઘડી આ જૂની પાઘડી કહેવાય વિદ્યાર્થી જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળશે આવું આપણે નિયમમાં રાખી છે જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની થશે વિદ્યાર્થી ખ્યાલ આવે છે જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળશે કયા પ્રમાણમાં જૂના પ્રમાણમાં સમજાય છે ત્યારબાદ ટ્રેડમાર્ક ઉપર યંત્ર રોકાણો સ્ટોક દેવાદારો બેંક રોકડ અને ક્રેડિટ ચાલુ થતું હવે વિદ્યાર્થી આ બધી વસ્તુ આપની કાચા સરવાળાની અંદર આપેલી હતી હવે આપણે હવાલા જે છે એ ટીક કરશે બરાબર વિદ્યાર્થી તો હવાલાની અંદર સૌપ્રથમ હવાલા ટીક કરીએ તો સૌપ્રથમ વિદ્યાર્થી પહેલો હવાલો યંત્રની કિંમત 10% વધારવી યંત્ર તમને જે આપેલ છે એની કિંમત 10% વધારવી એટલે પેલો હવાલો યંત્ર ને આપી દેશે જો યંત્ર ને નંબર 1 આપો છે
यंत्र बराबर बीजो वालो ट्रेडमार्क की कीमत 40% सुधी घटाड़ी ट्रेडमार्क ने बीजो वालो आपसी त्रीजो वालो 2000 पर काल खाता में 15% राखे એટલે ત્રીજો વાળો 2000 ને આપસી ચોથો વાળો બેંકે વટાવેલ લેણીઓની 1300 ભાગ્યા તારીખે 31/3/17 ના રોજ નકારાય 2000 પાસેથી કોઈ રકમ વસૂલ મળી શકે તેમ નથી એટલે વિદ્યાર્થી મિત્રો એક અસર નકારાયેલી હુંડી નુકસાન કહેવાય અને બીજી અસર બેંકમાં આવશે એટલે બેંકને આપણે આપી દેશે અત્યારે બીજી ક્યાંય આપશે નહીં બરાબર અસર બેંક ખાતામાં આપશે પાંચમો હવાલો સ્ટાર કરી દેશે પેટીની પાકીનું મૂલ્યાંકન 60,000 કરવામાં આવ્યું એટલે એ હવાલાને આપણે સ્ટાર કરશે ત્યારબાદ છઠ્ઠો હવાલો પણ સ્ટાર રાખશે વિદ્યાર્થી મિત્રો નવું પ્રમાણ છે તો ભાગીદારોના ચાલુ ખાતા મૂડી ખાતા અને નિવૃત્તિ બાદનો પાકું સર્વે છે તૈયાર કરવાની વાત થયેલી છે બરાબર વિદ્યાર્થી તો આપણે આટલા ખાતાનો છે એ અભ્યાસ કરવાનો છે હવે આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્ર હવાલા ટેક કરી દીધા પછી જેમ છે એમ ઉતારા કરશે બરાબર જેમ છે તેમ ઉતારા કરવાનું આપણું કામ છે વિદ્યાર્થી સમજજો પહેલા સૌ પ્રથમ જેમ છે એમ ઉતારા કરશે તો જો વિદ્યાર્થી મિત્ર પહેલા મૂડી ખાતા બંનેમાં બનાવવા માટે ધ્યાન રાખજો જોજો પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવ્યું છે ચાલુ ખાતા મૂડી ખાતા છે પછી રોકડ બેંક ખાતું છે અને પાસ છે તો વિદ્યાર્થી મિત્રો આપણે આવી રીતે જ તૈયાર કરવાનું રહેશે ઓકે ખ્યાલ આવ્યો આ મુજબ જ આપણે જવાનું છે એટલે વિદ્યાર્થી આમાં કાંઈ ફેરફાર કરશે નહીં તો ચાલો પહેલા મૂડી ખાતામાં મૂકી દઈએ બાકી આગળ લાવીએ 30,000 20,000 ને 30,000 ખ્યાલ આવ્યો આટલો 30,000 20,000 ને 20,000 ત્યારબાદ ચાલુ ખાતા છે તો ચાલુ ખાતામાં આપણે ગોપીના 8,000 છે અને રામના 10,000 છે કૃષ્ણના નથી એની ઉધાર બાકી છે તો ઉધાર બાકી મૂકવાની થશે બાકી આગળ આવ્યા જો તમને એ કહી દો મિલકત લેણા બાજુ જો પાટિયામાં મિલકત લેણા બાજુ જો છેલ્લે એટલે એટલી જ 4500 છે એ વસ્તુ આપણે ત્યાં મૂકી દેવાની વિદ્યાર્થી પાઠ્યમાં ધ્યાન રાખવું પડશે નહીં તો નહીં સમજે બરાબર અરે અરે પાઠ્ય પુસ્તક તમારે રાખવી જ પડશે તો જ તમને આ દાખલો આવડે નહીં તો ન આવડે હવે વિદ્યાર્થી આગળ આકસ્મિક અનામત ઉપર કોઈ હવાલો છે નહીં તો ન હોય તો ભાગીદારો વચ્ચે વેચાય પણ ક્યાં ખાતામાં વેચાય મૂડી ખાતા આપણે બે પદ્ધતિ જે છે ચાલુ મૂડી છે અને મૂડી ખાતા છે તો વિદ્યાર્થી મિત્ર આપણે ચાલુ મૂડી ખાતામાં જ બધી વસ્તુ મૂકી છે મૂડી ખાતામાં મૂકતા નથી એટલે દરેક વિદ્યાર્થી મિત્ર ખાસ સૂચના રાખજો પેલા તો મૂડી ખાતા હોય એટલે ચાલુ ખાતા એની સાથે હોય ને દરેક વસ્તુ ચાલુ ખાતામાં આવે છે મૂડી ખાતામાં કઈ આવે નહીં એટલે ખાસ ધ્યાન રાખજો તો જો આકસ્મિક અનામત જૂના પ્રમાણમાં વેચ્યું તો જૂનો પ્રમાણ વિદ્યાર્થી મેં અહીંયા છેદ સરખા કર્યા છે જોજો 1/2 1/3 ને 1/6 તો સૌ પ્રથમ તો જૂનું પ્રમાણ મેં શુદ્ધિકરણ કર્યું શું કર્યું તો કે અહીંયા 6 છે ને તો આ બે ના છેદ માં 6 કરવા માટે આને બે ને કેટલા વડે ઉપર નીચે કરું તો 6 થાય 3 આવે તો ઉપર 3 આવ્યા આ 3 ને 6 કરવો હોય તો 2 આવે ઉપર 2 આવશે અને 6 1 ના 1 એમ ને એટલે 3 છે 2 છે 1 આ જે છે એ મને જૂનું પ્રમાણ મળ્યું એ પ્રમાણમાં આકસ્મિક અનામત ની મેં વેચણી કરી ક્યાં આવ્યો એ પ્રમાણમાં મેં આકસ્મિક અનામત ની વેચણી કરી છે ત્યારબાદ કામદાર વળતર અનામત કામદાર વળતર અનામત પણ વેચાઈ ગયું એ પણ જૂના જ પ્રમાણમાં વેચાઈ ગયું ઓકે એમાં કઈ હવાલો નથી એટલે નહીં એના પછી રોકાણ વળતર અનામત છે જોજો પાસમાં મૂડી દેવા બાજુ ધ્યાન રાખતા જાજો ઉદ્ધાર વિદ્યાર્થીઓ રોકાણ વળતર અનામત એના ઉપર હવાલો છે એટલે આપણે હવાલા મુજબ સોલ્વ કરશું વિદ્યાર્થી એમાં કઈ જ આપણે ફેરફાર કરશું નહીં અત્યારે નહીં કરીએ એના પછી લેણદારો છે તો લેણદારો એમને કોઈ હવાલો નથી એટલે પાસમાં મૂડી દેવા બાજુ મૂકી દેશે લેણદારો 23,000 ત્યારબાદ ગલખાતનામત ઉપર 2000 ઉપર હવાલો છે એટલે અત્યારે હું ક્યાંય દર્શાવતો નથી તો વિદ્યાર્થી મૂડી દેવા બાજુ બે એન્ટ્રી મેં બાકી રાખી કઈ એક રોકાણ વળતર અનામત અને એક ગલખાતનામત એ બે ઉપર હવાલા છે એટલે હવાલા મુજબ હું એને સોલ્વ કરીશ ક્લિયર તો હવે હું જાઉં છું વિદ્યાર્થી મિત્રો મિલકત લેણા બાજુ મિલકત લેણા બાજુમાં
સૌ પ્રથમ ચાલુ કરું તો વિદ્યાર્થી મિલકત લેણા બાજુ પાઘડી આપી છે મિલકત લેણા બાજુ સૌ પ્રથમ શું આપ્યું છે વિદ્યાર્થી પાઘડી તો જૂની પાઘડી છે એટલે જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની થાય ક્લિયર જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવી આવું વર્ણાનો પ્રાસ યાદ કરો વિદ્યાર્થી મિત્રો જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવી તો જુઓ પાઘડી બધા ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં મેં માંડી વાળી છે વિદ્યાર્થી ક્યારે આવે છે જૂની પાઘડી બધા ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં મેં માંડી વાળી ક્યાં લાવ્યો આ જૂની પાઘડી હતી કઈ હતી જૂની પાઘડી એના પછી ટ્રેડમાર્ક એના ઉપર હવાલો છે તો ટ્રેડમાર્ક અંતર રાખું છું 18000 એક હવાલો છે એટલે એક લીટીની જગ્યા રાખી દેશું આ રકમ આપણે પછી દેશી બાર ની બરાબર અત્યારે હવાલા મુજબ હું તમને અત્યારે ડાયરેક્ટ લખાવું છું પણ આપણે હવાલા મુજબ આ રકમ લખવાની થશે વિદ્યાર્થી એના પછી યંત્ર યંત્ર ઉપર પણ હવાલો છે એટલે એવી રીતે અંદર રાખશે 60000 એક લીટીની જગ્યા રોકાણો 40000 એના ઉપર પણ હવાલો છે એટલે જગ્યા એના પછી સ્ટોક સ્ટોક સીધે સીધો પાડે જવા દે દેવાદારો ઉપર હવાલો છે એટલે એક લીટીની જગ્યા પછી બેંક રોકડ બેંક ખાતામાં મૂકી દીધી છે પછી ક્રિશનું ચાલુ ખાતું છે વિદ્યાર્થી તો એ ક્રિશનું ચાલુ ખાતામાં જો અહીંયા ઉધાર બાજુ મૂકી દીધી છે ક્લિયર આટલું સમજાણો વિદ્યાર્થી તો આ શું હતું આ હતું માત્ર પાકું સર્વે શું હતું હવે આપણે જે અગત્યની વસ્તુ છે એ હવાલા પ્રમાણે આપણે એક પછી એક એન્ટ્રી જે છે એ સોલ્વ કરવાની રહેશે વિદ્યાર્થી જો આપણે તમે વ્યવસ્થિત ધ્યાન દેશો તો વિદ્યાર્થી મિત્ર કોઈ પ્રશ્ન ઉભો નહીં થાય નહીતર અઘરું છે એટલે દરેક વિદ્યાર્થી મિત્ર પ્રશ્નને સોલ્વ કરવા માટે હવાલા જે છે એ આપણે ધ્યાનમાં રાખવા પડશે વ્યવસ્થિત રીતે બરાબર વિદ્યાર્થી તો હવે જો હું એક પછી એક હવાલો લેતો જાઉં છું ધ્યાન રાખજો પહેલો હવાલો છે યંત્રની કિંમત 10% થી વધારવી વિદ્યાર્થી મિત્રો યંત્ર ની કિંમત 10% થી વધારવી એવું વાત કહી છે યાદ રાખજો વિદ્યાર્થી યંત્રની કિંમત 10% થી વધારવી ઉતારા કરી લીધા પછી હવાલા સોલ્વ કરવાના તો જો યંત્ર છે કેટલા 60000 છે એના 10% કરો એટલે 6000 થાય 60000 ના 10% એટલે 6000 થશે વિદ્યાર્થી મિત્રો તો 66000 થી વધારવાની વાત કહી હવે મિત્ર મિલકતની કિંમતમાં વધારો થાય તો ચેપ્ટર નંબર 4 મુજબ મેં તમને શીખવાડેલું કે યંત્રની કિંમતમાં વધારો થાય એટલે કે મિલકતની કિંમતમાં વધારો થાય તો જે તે મિલકત ખાતે ઉધાર થાય અને પુનઃ મૂલ્યાંકન ખાતે જમા તો જો તમે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ અથવા નિશાની ઉપરથી જાઓ પ્લસ છે ઉધાર છે જમા બાજુ યંત્ર ખાતે તફાવતની રકમ 6000 માં જે વધારો થયો તે ક્લિયર પેલો હવાલો સોલ્વ એક્ઝેક્ટ બીજો હવાલો લઈએ તો ટ્રેડમાર્ક ની કિંમત 40% સુધી ઘટાડવી વિદ્યાર્થી મિત્રો આ જે છે 18000 એ 100% ગણવાની કેટલી 100% તો 40% સુધી ઘટાડવી એટલે એનો અર્થ કે 60% ઘટાડો કરવાનો થયો ક્લિયર તમને જો સૂચના આપી છે યંત્રની કિંમત સોરી ટ્રેડમાર્ક ની કિંમત 40% સુધી ઘટાડવી તો તમને જે વિદ્યાર્થી આપેલ છે ને 18000 એ 100% છે કેટલી હવે 40% સુધી ઘટાડો એટલે એનો અર્થ એવો કે 60% ઘટાડો કરવાનો થયો થયો ને તો 60% વિદ્યાર્થી મિત્રો 18000 ના 60% કરો 18108 એટલે 10800 ઘટાડો થાય તો એ માઇનસ કરો તો વૈદાય મારે હવે વિદ્યાર્થી મિત્રો 10800 નો ઘટાડો થયો ટ્રેડમાર્ક અદ્રશ્ય મિલકત છે વિદ્યાર્થી અદ્રશ્ય મિલકત કહેવાય તો મિલકત જ ને તો મિલકતની કિંમતમાં શું થયું ઘટાડો જો મિલકતની કિંમતમાં ઘટાડો થાય તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર જે તે મિલકત ખાતે જમા તો જો વિદ્યાર્થી મિત્રો ટ્રેડમાર્ક ખાતે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ 10800 છે અથવા કયો માઇનસ સાથે સીધો સંબંધ માઇનસ છે ઉધાર છે એટલે ઉધાર બાજુ આવશે આટલું સમજાઈ ગયો વિદ્યાર્થી હવાલા બે પૂરા થયા કે લાવ્યો તો આગળ વધુ તો વિદ્યાર્થી મિત્રો હવાલા નંબર 3
હવાલા નંબર 3 માં જાઉં તો સૌપ્રથમ દેવાદારો પર કાલખાગરનામાં 15% રાખવી. હવે તમે મને કયો પેલા દેવાદારો છે કેટલી 26000 માં છે એના ઉપર 15% કાલખાગરનામાં કરો. 26000 ના 15% કરો એટલે 3900 થશે. એટલે કેટલી 26000 ના 15% કરો એટલે 3900 થશે. હવે 3900 બાદ કરો એટલે 22100 થશે વિદ્યાર્થી. હવે પહેલી તો એ વસ્તુ કે તમને સરવૈયામાં આપેલા તમે કીધું તું મૂડી દેવા બાજુ જો ગાલખાતામાં રાખી દે કેટલી હતી સાહેબ 8000 છે આ જૂની હતી અને નવી 3900 થઈ તો 8000 માંથી 3900 બાદ કરો તો વિદ્યાર્થી મિત્ર જૂની ના વધે આના વધે ને સરવૈયામાં કાચા સરવૈયામાં જે છે 8000 માંથી 3900 બાદ કરો એટલે 4100 વધે પણ એ કેના વધશે જૂની ના. તો વિદ્યાર્થી જૂની કિંમત ના વધે એટલે પુનઃમૂલ્યાંકન ખાતે જમા બાજુ આવે કાલખા ધરનામાં 8000 માંથી 3900 જો આને કાઉન્સમાં બાદ કર્યા છે એટલે 4100. પણ જો વિદ્યાર્થી આવું થયું હોત તો આ 3900 ની જગ્યાએ 10000 આવી ગયું હોત તો વિદ્યાર્થી મિત્ર નવી ના વત 10000 માંથી 8000 જૂની બાદ કરત તો 2000 નવી ના વત નવી ના વત તો આ બધા મૂલ્યાંકન ખાતે ઉતારવા આવો પોઈન્ટ આપણે કરી જ ગયા છીએ આગળના દાખલાઓમાં 5મા ચેપ્ટરમાં કરી જ ગયા છીએ અને આ ચેપ્ટરમાં પણ આવી ગયું છે અને તમને હવે યાદ રહેવું જોઈએ વિદ્યાર્થી અત્યારે યાદ રહેશે તમે લોકોએ જો પ્રેક્ટિસ કરી હશે તો પણ તમે પ્રેક્ટિસ જ નહીં કરો તો વિદ્યાર્થી મિત્ર સ્વાભાવિક છે કે આ વસ્તુ તમને યાદ રહેવાની નથી એટલે દરેક વિદ્યાર્થી મિત્રને યાદ રાખવા માટે પ્રેક્ટિસ કરવી જરૂરી છે 100% વિદ્યાર્થી મિત્ર બોજ યાદ રહેશે નહીંતર યાદ નહીં કે બરાબર તો નવી ગાલખાતના વધે તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર આવે જૂની ગાલખાતનામતના વધે તો પુનઃમૂલ્યાંકન ખાતે જમા આટલું યાદ રાખજો ક્લિયર. આગળનો હવાલો તો જો લ્યો હવાલા નંબર 4 બેંકમાં વટાવેલ લેણી હુંડી 1300 પાક્યા તારીખે તારીખ 31/3/17 ના રોજ નકારાય દેવાદારો પાસેથી કોઈ વસ્તુ રકમ વસૂલ થઈ શકે તેમ નથી. વિદ્યાર્થી મિત્રો પાકિયા તારીખે નકારાય છે દેવાદારો પાસેથી કોઈ રકમ વસૂલ થઈ શકે તેમ નથી. તો વિદ્યાર્થી મિત્રો લેણી ઊંડી છે તો પહેલી વસ્તુ તો એ કે નુકસાન થયું. શું થયું? નકારાય એટલે બેંક શિલ્લક ઘટે નુકસાન થાય. નુકસાન હંમેશા પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર લખો. અહીંયા ઉધાર બાજુ અને પ્રોપર બેંક ખાતામાં જમા બાજુ પેન્સિલ ઘટશે. ખ્યાલ આવ્યો? નકારાયેલી હુંડી છે વિદ્યાર્થી મિત્ર એટલે ધ્યાન રાખજો તો પેન્સિલ ઘટે 3000 માંથી 1300 બાદ થઈ ગયા કહેવાય. બરાબર નિયમ પ્રમાણે આની બે અસર આવી રીતે આપો ધ્યાન રાખજો. એક અસર નકારાયેલી હુંડી એટલે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ આવશે અને બીજી અસર જે છે રોકડ બેંક ખાતામાં જમા બાજુ આવશે. ક્લિયર? રોકડ બેંક ખાતો આ લોકોએ નથી બનાવ્યું બાકી વાળાને. મેં તમને કીધું છે હું કરાવવાનો છું એટલે મેં આ મારી રીતે કહ્યું છે કે દરેક વિદ્યાર્થી મિત્ર આ કરજો આ સિસ્ટમ થી જ કરજો જેથી કરીને કોઈ પ્રશ્ન ઉત્પન્ન ન થાય. ઓકે વિદ્યાર્થી મિત્ર આગળ વધુ તો હવાલા નંબર 6 નહીં પણ 5 પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 60000 કરવાનું છે. વિદ્યાર્થી નિવૃત્ત કોણ થાય છે તો એ તમને રામ કહી દીધું કોટ 1/4/17 ના રોજ રામ નીચેની શરતોએ નિવૃત્ત થાય છે. આના ઉપરથી તો આપણે ખબર પડે કે આ દાખલો કયો છે બરાબર એડીની સહિત સૂચના મુજબ જ ખબર પડે. તો રામ નિવૃત્ત થાય છે તો વિદ્યાર્થી મિત્ર મારે રામના ભાગની પાઘડી અલગ કાઢવી પડે ને. હવે મેં તમને એ પણ કીધું હતું વિદ્યાર્થી નિવૃત્તિનું ચેપ્ટર હોય ને એટલે લાભના પ્રમાણની જરૂર પડશે કેની ફાઇનલ છે વિદ્યાર્થી આટલું તો યાદ રાખો નિવૃત્તિનું ચેપ્ટર આવે એટલે લાભના પ્રમાણની જરૂર પડે પડે ને પડે. આવો પ્રવીણ સરે કીધું છે યાદ કરવાનું કોઈ કે એ બધી વસ્તુ ભૂલી જાઓ મને યાદ કરવાનું. સાહેબ નિવૃત્તિનું ચેપ્ટર છે ને નિવૃત્ત થનાર ભાગીદારની જે કઈ વસ્તુ ચાલુ ભાગીદારો હોય છે વેચાય ને એ લાભના પ્રમાણમાં વેચાશે. આવો પ્રવીણ સાહેબ યાદ રાખજો બરાબર.
હવે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો આપણે જો પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 60% કરવાનું તો પહેલા તો નિવૃત્ત થતા ભાગીદારના ભાગની પાઘડી અલગ કાઢો ઓકે સાહેબ ચાલો જો આ રામના ભાગની પાઘડી કુલ 60% છે રામનો ભાગ એટલે આ પાસે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો રામ એટલે છેલ્લો ભાગીદાર છે 1/6 તો રામના ભાગની પાઘડી કેટલી આવી 10 નિવૃત્ત થતા ભાગીદારના મૂડી ખાતે જમા થાય અને ચાલુ રહેતા ભાગીદારોના મૂડી ખાતે ઉધાર થાય પણ એ લાભના પ્રમાણમાં આમનોન એવી કહે છે સાહેબ શું કહે છે આની આમનોન એવી કહેવામાં આવે છે પ્રવીણ સાહેબ એમ કહેતા હતા બરાબર તો વિદ્યાર્થી મિત્રો લાભનું પ્રમાણ ગોતવું પડે તો સૌપ્રથમ મેં જૂનું પ્રમાણ ગોતવ્યું તો આમાં સમજાઈ ગયું ને છેદ પહેલા 6 અહીંયા છે અહીંયા 6 અહીંયા 6 કરવા માટે મેં ડાયરેક્ટ લખ્યું છે આને 2 3 6 3 વડે ગુણ ત્યારે ઉપર નીચે 6 થઈ જશે અહીંયા 3 છે તો ઉપર નીચે 2 વડે ગુણ ત્યારે 6 થાય અને ઉપર તો વાંચો છે એટલે કાં જે દે છે મે કા જૂનું પ્રમાણ મળ્યું શું મળ્યું આવું આગળ શીખાયું છે તો અત્યારે વિદ્યાર્થી મિત્ર ડીપમાં નથી જતો હવે ગોપી અને કૃષ્ણનું નવું પ્રમાણ તમને રકમમાં આપી દીધું છે છેલ્લો હવાલો જોઈએ તો વિદ્યાર્થી છઠ્ઠો હવાલો જુઓ ગોપી અને કૃષ્ણનું નવું પ્રમાણ 2/1 રાખો 2/1 છે ક્લિયર આ સેલું હતું આમાં કાંઈ હતું નહીં હવે વિદ્યાર્થી મિત્ર લાભનું પ્રમાણ શોધવા માટે સૂત્ર પહેલા મૂકવું પડે ભાગીદારનો લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ આ સૂત્ર પહેલા લખવું ફરજિયાત છે ગણતરી દર્શાવવી પણ ફરજિયાત છે વિદ્યાર્થી ગણતરી દર્શાવવી ફરજિયાત છે એના વગર નહીં ચાલે એટલે દરેક વિદ્યાર્થી મિત્ર વ્યવસ્થિત રીતે ગણતરી કરવી પડશે જ ફરજિયાત ઓકે તો જો ગોપીનો લાભ બરાબર એનો નવો ભાગ થશે 2 એના છેદમાં 3 સરવાળો માઇનસ જૂનો ભાગ ગોપીનો જૂનો ભાગ થશે 1 સોરી 3 3 ના છેદમાં એનો ટોટલ 6 6 2 12 3 3 9 માઇનસ છેદ માઇનસ છેદમાં 20 વિષમ છેદ છે છેદ સરખા છેદ નહીં સમ છેદ નથી વિષમ છેદ છે એટલે 6 3 18 કરી નાખું છું બરાબર હવે 12 માંથી 9 બાદ કરો એટલે 3 ના છેદમાં 18 એટલે 1 ના છેદમાં 6 આ એનો લાભ થયો શું મળ્યો ગોપીનો લાભ 1 ના છેદમાં કૃષ્ણનો લાભ બરાબર એનો નવો ભાગ થશે 1 ના છેદમાં 3 માઇનસ એનો જૂનો ભાગ થાય છે 1 ના 2 ના છેદમાં 6 હવે 6 એટલે 6 માઇનસ ના માઇનસ 3 2 6 છેદમાં 20 છેદ છે એટલે 3 6 18 6 માંથી 6 બાદ કરો તો 0 ના છેદમાં 18 એટલે 0 તો આનો અર્થ એવો કે કૃષ્ણએ નથી લાભ મેળવેલો નથી ત્યાગ કરેલો રાઈટ તો બધું જ કોને મળે તો કે બધો જ રામનો ભાગ જે છે એ બધો જ ભાગ ગોપીને મળશે કોને મળશે રામનો બધો જ ભાગ ગોપીને મળે તો આની આમ નોંધ કરો તો ગોપીના મૂડી ખાતે ઉધાર ગોપીના મૂડી ખાતે ઉધાર તે રામના મૂડી ખાતે આવું થાય વિદ્યાર્થી હવે કેટલા તો કે 10000 હતા તે 10000 બરાબર બધો જ ભાગ એને મળ્યો વિદ્યાર્થી હવે આની આમ નોંધી ખતમ નહીં કરવાની છે તો ગોપીના મૂડી ખાતે ઉધાર બાજુ તો જો વિદ્યાર્થી મિત્ર ચાલુ ખાતા મારી જાઓ આ ગોપી નું મૂડી ખાતું છે આ એની ઉધાર બાજુ છે નામ વિરુદ્ધ લખું છું રામના મૂડી ખાતે 10000 છે અને બીજું જમા કોના મૂડી ખાતે થયું છે રામના મૂડી ખાતે જમા તો જો આ રામના મૂડી ખાતું છે જમા બાજુ છે નામ વિરુદ્ધ ગોપીના મૂડી ખાતે પાઘડી કૌંસમાં લખ્યા છે બેંકમાં 10000 છે આ નિવૃત્ત થતા ભાગીદારની પાઘડીનો હવાલો સોલ્વ મેં કર્યો વિદ્યાર્થી આટલું ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી આટલું સમજાઈ ગયું એક્ઝેક્ટ ક્લિયર હવે વિદ્યાર્થી એક પછી એક ખાતું બંધ કરવાની વસ્તુ છે બરાબર તો સૌપ્રથમ બધી એન્ટ્રી મુકાઈ જાય એટલે પુનઃમૂલ્યાંકન ખાતું પહેલા બંધ કરવું પડશે વિદ્યાર્થી તો આ બાજુનો સરવાળો મોટો છે 22100 એ અહીંયા લ્યાઓ એમાંથી આ બે જ એન્ટ્રી છે એ બાદ કરો એટલે આટલો જવાબ આવ્યો આને કહેવાય પુનઃમૂલ્યાંકન ખોટ શું કહે છે વિદ્યાર્થી પુનઃમૂલ્યાંકન ખોટ આ ભાગીદારો વચ્ચે એટલે કે નિવૃત્ત થતા ભાગીદાર સહિત જૂના પ્રમાણમાં વેચવામાં આવે છે કયા પ્રમાણમાં
તો જો ત્રણેય ને જૂના પ્રમાણમાં એ પ્રમાણમાં વેચ છે એટલે અહીંયા ઉધાર સોરી જમા છે તો ચાલુ મૂડી ખાતામાં ઉધાર બાજુ આવે જો પૂના મૂલ્યાંકન ખોટ ગોપી ની 6000 હતી કૃષ્ણ ની 4000 હતી અને રામ ની 2000 છે એટલું ક્લિયર સમજાઈ ગયું હવે વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ નિવૃત્ત જે ભાગીદાર થાય છે એનું ખાતું બંધ કરવાનું જે નિવૃત્ત થતો હોય ઈ ભાગીદાર નું જ મૂડી ખાતું સૌપ્રથમ પહેલા બંધ કરવાનું ત્યારબાદ જ આપણે આગળ વધશે બરાબર વિદ્યાર્થી તો જો હવે પહેલા નિવૃત્ત કોણ થાય છે સાહેબ નિવૃત્ત તો રામ થાય છે તો રામ નું મૂડી ખાતું પહેલા આપણે બંધ કરીએ એટલે એના ઉપરથી આપણે ખબર પડશે બરાબર વિદ્યાર્થી ચાલો તો હવે જો પેલા રામ નું મૂડી ખાતું બંધ કરો આ બાજુનો સરવાળો 23500 છે ઈ અહીંયા ગયો 23500 એમાંથી આ બે એટલે જ છે ઈ બાદ કરો એટલે 21250 વધ્યા એ લખું છું રામ ના મૂડી ખાતે અહીંયા ઉધાર છે એટલે રામ ના મૂડી ખાતે જો અહીંયા ગયો જમા બાજુ અહીંયા રહ્યું ચાલુ ખાતે રામ ના ચાલુ ખાતે છે આટલું ક્લિયર હવે ચાલુ લેતા ભાગીદારોના મૂડી ખાતા બંધ કરો તો વિદ્યાર્થી મિત્ર પેલા ગોપીનો આ બાજુનો સરવાળો મોટો છે બે કોરના હોય શકો ધ્યાન રાખજો 18500 ઈ 18500 અહીંયા લેવો એમાંથી આ ત્રણ એન્ટ્રી બાદ કરતા આ જવાબ ભર્યો છે 1750 આને હું કહીશ ચાલુ ખાતે એટલે કે બાકી આગળ લઈ ગયા ગોપીનું ચાલુ ખાતું અહીંયા ઉધાર છે તો પાંચમાં મૂડી દેવા બાજુ હશે જો ગોપીનું ચાલુ ખાતું 1750 ક્લિયર હવે એ રીતે વિદ્યાર્થી મિત્રો કૃષ્ણનો આ બાજુનો સરવાળો મોટો આવે છે 9000 ઈ 9000 અહીંયા લીયો એમાંથી આ બે એન્ટ્રી બાદ કરતા જવાબ પડે છે મને 2000 કેટલો મળ્યો ત્યાં પણ એમ લખું છું બાકી આગળ લઈ ગયા અહીંયા જમા છે એટલે પાંચમાં મિલકત લેણા બાજુ હોય ગોપીનું કૃષ્ણનું ચાલુ ખાતું 2000 છે ક્લિયર ચાલુ મૂડી ખાતા વિદ્યાર્થી બંધ કરી દીધા ચાલુ મૂડી ખાતા બંધ થયા હવે હું સ્થિર મૂડી ખાતા જે છે એ બંધ કરું છું વિદ્યાર્થી સૂચના જોજો સ્થિર મૂડી ખાતામાં સૌપ્રથમ નિવૃત્ત થાય છે એનું બંધ કરું તો રામ રામ નો આ બાજુનો સરવાળો 51250 ઈ સરવાળો અહીંયા લઈ આવું છું 51250 એમાંથી કોઈ એન્ટ્રી છે નહીં ઈ બાદ કરી નાખું એટલે વિદ્યાર્થી 51250 એમમાં જ પણ રોકડા એટલા ચૂકવાય એમ છે નહીં રોકડ ચૂકવાય એમ નથી તો આનું કરવાનું શું ચાલુ ભાગીદારો પેઢીમાં લોન તરીકે સ્વીકાર કરે શું કરે રામ ની લોન એમ લઈતું છે જો 51250 અહીંયા ઉધાર છે ચાલુ ભાગીદારો ગમે ત્યારે ચૂકવવી પડે એટલે જવાબદારી કોને તો જો અહીંયા લખી છે રામ ની લોન 51250 ક્લિયર હવે વિદ્યાર્થી મિત્રો તો જો ગોપી અને કૃષ્ણ નું મૂડી ખાતું બંધ કરો તો આ બાજુનો સરવાળો 20000 આ બાજુનો સરવાળો 30000 અહીંયા બી આવ્યો આમાં બે અહીંયા બી આવ્યો એમાંથી કાઈ છે એન્ટ્રી નહીં બાદ થાય નહીં તો 30000 ને 20000 બાકી આગળ લઈ ગયા તો સ્થિર મૂડી છે ત્યાં ઉધાર છે એટલે અહીંયા જમા બાજુ મૂડી ખાતા ગોપી અને કૃષ્ણ 30000 ને 20000 50000 ક્લિયર હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો રોકડ ખાતું બંધ કરી દીધું ભેગા ભેગું સાથે સાથે જ તો જો રોકડ ખાતું બંધ કરો તો 3000 આ બાજુ દે આવો 3000 એમાંથી 1300 બાદ કરો એટલે કેટલા વધ્યા 1700 તો વિદ્યાર્થી અહીંયા 1700 જમા છે એટલે અહીંયા આખર ની રોકડ સીધા ઉધાર બાજુ મૂકું છું આખર રોકડ સીધા કેટલી તો કે 1700 આખરની રોકડ સિલક 1700 ક્લિયર હવે વિદ્યાર્થી મિત્ર આ બાજુનો સરવાળો 1,26,000 આ બાજુનો સરવાળો કરો તો પણ એટલો જ આવવો જોઈએ 1,26,000 તો વિદ્યાર્થી મિત્ર બંને બાજુના જવાબ સરખા આવે નીચે ડબલ લીટી કરવી એ પણ ભૂલવી નહીં દરેક ખાતામાં તો આ દાખલો અહીંયા વિદ્યાર્થી મિત્ર પૂરો થઈ ગયો કમ્પ્લીટ જો વિદ્યાર્થી મિત્રો દાખલો તમને સમજાણો હોય અથવા તો મારા લેક્ચરમાં તમને મજા આવી હોય લેક્ચર ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં ઓકે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ દાખલા માટે આપણે આવતી કાલે મળશે લેક્ચર નંબર 11 માં અગત્યનો દાખલો કાલે ચાલુ કરશું વિદ્યાર્થી મિત્રો તો આજનો દાખલો હોમવર્કમાં આ
આને આજ દાખલો વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 15 બે વખત ગણવાનું રહેશે ફટા પાડીને મને મોકલવાના રહેશે ઓકે વિદ્યાર્થી મિત્રો તો આજના લેક્ચરને આપણે વિરામ આપીએ છીએ પૂરો કરી દઈએ છીએ વિદ્યાર્થી મિત્રો ઘરમાં જ રહેજો સુરક્ષિત રહેજો અને સાથે આવજો